માઇક્રોસોફ્ટ વર્ડમાં આજે આપણે શેપ દોરીશું અને શેપ દોરવા માટે સૌથી પહેલા જશું ઇન્સર્ટ મેનુમાં, ત્યારબાદ જશું શેપમાં, ત્યારબાદ તમને અલગ અલગ પ્રકારના અહીંયા શેપ આપેલા છે એમાંથી 32 પોઈન્ટ વાળો શેપ લેશું અને આ શેપને આપણે દોરી લેશું। મિત્રો દોરાઈ જાય ત્યારબાદ અહીંયા જે યલો કલરનું જે આ બટન આપેલું છે ત્યાં ક્લિક દબાવી રાખી અને આ શેપને અંદરની સાઈડ ખેંચવાની આવી રીતે। ફરીથી ક્યાં જવાનું છે? ઇન્સર્ટ મેનુમાં જવાનું છે, શેપમાં જવાનું છે અને અહીંયાથી બીજો એક શેપ લેશું અને આ શેપને આપણે દોરી લેશું। મિત્રો દોરાઈ જાય ત્યારબાદ આપણે આ શેપમાં જે યલો કલરનું બટન છે પીળા કલરનું આ બટનને અંદરની સાઈડ આવી રીતે ખેંચવાનું છે। ખેંચ્યા પછી શું કરવાનું છે તો કે શેપ ફિલ છે ને એમાં તમને ગમતો કલર અને આઉટલાઇન ફિલ છે ને એમાં તમે જે આઉટલાઇન છે એ કેવી કરી દેશો? જાડી કરી દેશો અને આઉટલાઇનનો કલર ચેન્જ કરી દેશો। જો કેવું મસ્ત ચિત્ર લાગે છે, જુઓ। આવી રીતે જુદા જુદા તમે શેપ લઈ શકો છો। ફરીથી ઇન્સર્ટ મેનુમાં જવાનું, ત્યાંથી શેપ લેવાનો અને ત્યાંથી કોઈ પણ એક શેપ લઈ લેવાનો, એ શેપને આપણે દોરી લેવાનો। દોરાઈ જાય ત્યારબાદ આ જે પીળા કલરનું યલો કલરનું બટન છે એને અંદરની સાઈડ ખેંચવાનું એટલે અલગ જ પ્રકારની એક પેટર્ન તૈયાર થઈ। આમાં પણ શેપ ફિલમાં જઈ અને ગમતો કલર જો તમારે પૂરવો હોય તો તમે પૂરી શકો। ફરીથી આમાં પણ ગમતો કલર પૂરી દઈએ। હજુ એક શેપ લઈ લઈએ, ઇન્સર્ટ મેનુમાં જશું, શેપમાં જશું અને આપણે શેપ લઈ લઈશું। આ શેપ લીધા પછી આ શેપને દોરી લેવાનો। દોરાઈ ગયા પછી પીળા કલરનું બટન હોય એનાથી ખેંચી આવી રીતે ડિઝાઇન પાડી શકો। શેપ ફિલમાં જશું, કલર લેશું, શેપ આઉટલાઇનમાં જશું, ગમતી આઉટલાઇન કલર લેશું, ત્યારબાદ જે આઉટલાઇન છે એની જે આઉટલાઇન એકદમ જાડી રાખી દઈશું। શેપને થોડો મોટો કરી દઈએ તો જો મિત્રો મસ્ત આઉટલાઇન થઈ ગઈ ને આવી રીતે। આ શેપની અંદર બીજો શેપ પણ આવી રીતે ફિલ કરી શકો છો। અહીંથી અંદરની સાઈડ ખેંચી અને તમે આ શેપને આવી રીતે પેટર્ન પાડી શકો છો। થેન્ક યુ।